હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર, મજામાં છો ને બધા? આપણે ગુજરાતી ધોરણ 6માં 16 પાઠ સુધી કાપ્યો અને પાઠ બરાબર 16 આપણે પૂરા થઈ ગયા. ત્યાર પછી હવે આજે આપણે 17મો પાઠ સુગંધ કચ્છ એના વિશે અભ્યાસ કરીશું. સૌથી પહેલા આપણે વિષય વિશે અંગ્રેજી લઈએ, ત્યાર પછી આગળ પાઠ જોઈએ. તો વિષય ગુજરાતી. સૌથી પહેલા આપણે એના લેખક નો પરિચય મેળવી લઈએ. તો સુગંધ કચ્છના લેખિકા છે ડોક્ટર દસના ધોળકિયા. તેનું જન્મ સ્થળ છે ભુજ અને જિલ્લો કચ્છ. આ લેખિકાનું નામ છે ડોક્ટર દસના ધોળકિયા. તેમનો જન્મ છે 11/1962માં થયો હતો અને તેમનું જન્મ સ્થળ છે ભુજ, જે કચ્છ જિલ્લાનું છે. લેખિકા ડોક્ટર દસના ધોળકિયા છે એ હાલ યુનિવર્સિટીમાં, જે કચ્છ યુનિવર્સિટી છે એમાં ભાષા ભવનના ગુજરાતી વિભાગના અધ્યક્ષ અને પ્રોફેસર તરીકે સેવામાં કાર્યરત છે. ત્યાર પછી આ જે છે તેમણે ઘણા બધા પુસ્તકો પણ લખ્યા છે. કે ડોક્ટર દર્શના ચમનલાલ ધોળકિયા, જેમનો જન્મ છે કચ્છ જિલ્લાના ભુજમાં થયો છે, તેમણે નરસિંહ ચિત્રવર્મસ, મહાભારત ચિત્રવર્મસ, આઠે ઉપર આનંદ રે, પરિચય પર્વ જેવા 14 પુસ્તકો છે તેમને લખ્યા છે. હાલ તેઓ કચ્છ યુનિવર્સિટીના જે ભાષા ભવનના ગુજરાતી વિભાગના અધ્યક્ષ અને પ્રોફેસર તરીકે તેઓ સેવારત છે. ડોક્ટર જયંત ખત્રી બકુલેશ પારિતોષિક, ડોક્ટર પ્રમોદ કુમાર પટેલ વિવેચન પારિતોષિક તેઓને પ્રાપ્ત થયા છે. અને એકમમાં પત્રના માધ્યમથી કચ્છના જે જોવાલાયક સ્થળો છે તેની માહિતીનું રસપ્રદ શૈલીમાં આપણે આ પાઠમાં વર્ણન કર્યું છે. કે એક બેન છે પોતાની બહેનને કચ્છમાં શું શું જોવાનું છે, ક્યાં ક્યાં જોવાલાયક સ્થળો છે, આ તમામ વિશે જે છે એ કહે છે. કચ્છની ભૌગોલિક સ્થિતિ પણ સુંદર રીતે અહીંયા લેખવામાં આવેલી છે અને આ પ્રસ્તુત એકમમાં આપણને કચ્છની વિશેષતાનો પરિચય કરાવે છે. અહીં તેની મોટી બહેનનું જે છે એ એની નાની બહેનને પત્ર લખે છે કે તું અહીં ભુજ છે એ ફરવા આવ. તે ભુજમાં જે તે જોવાલાયક સ્થળો છે એની વિશેની ચર્ચા જે છે આપણને આ પાઠમાં ડોક્ટર દર્શના ધોળકિયાએ જણાવ્યું છે. જે કચ્છ છે એનું આખી માહિતી આ પત્ર દ્વારા જે છે બેન એ પોતાની નાની બહેનને જણાવે છે. તો આ પાઠ છે એ હવે આપણે સ્ટાર્ટ કરશું. ડોક્ટર દર્શના ધોળકિયા, ન્યુ મેઇન રોડ, ટેરિસ બેકરી પાસે, ભુજ, કચ્છ. તારીખ 21/7/2011. પ્રિય શૌમિક, મોટી બહેનનું ખૂબ એની
હતા જે આપણે લાંબો વેકેશન લીધું હતું, પરંતુ એની યાદ છે હજી આપણને આવી રહી છે. વળી આવતા દિવાળી વેકેશનમાં થનારા કાલ્પનિક પ્રવાસના સ્થાપના તારીખ રાત્રિની મીઠી બતાવતા હશે. હવે એની બહેન કહે છે કે વળી પાછો જે દિવાળીનો વેકેશન આવશે એમાં કાલ્પનિક પ્રવાસ કલ્પના દ્વારા થતો પ્રવાસ કાલ્પનિક એટલે કે કલ્પનાથી ઉત્પન્ન થયેલું જે વાસ્તવિક અથવા તો દુનિયાનું નહીં એવું બરાબર કાલ્પનિક જેને આપણે ખાલી કલ્પના કરીએ તે તો આ એક શબ્દની સમજૂ છે કે જે કાલ્પનિક. કાલ્પનિક એટલે કલ્પનાથી મજબૂત અને
આ જે છે આ
કચ્છ છે ચારે બાજુ પાણીથી ભરાયેલો છે એ બેટ હતો. બેટ એટલે કે ચારે બાજુ પાણીથી ઉડાયેલી જમીન. બેટ તમને બધાને ખબર જ છે કે બધી બાજુ જે છે પાણી પાણી જ હોય, તો ચારે બાજુ જમીન છે એ પાણીથી ભરેલી હતી. તેનો આકાર કાચબા જેવો લાગતો હોવાથી તેને કચ્છનું નામ પડ્યું એવી માન્યતા છે. તેનો આકાર કેવો લાગતો હતો? તો કાચબા જેવો લાગતો. એના કારણે અહીં કચ્છ એવું નામ પાડ્યું એવી આગળની માન્યતા છે. ભૂસ્તરીય હલનચલનથી કચ્છની ભરતી સમુદ્ર તટ પરથી ઉપર આવતી અને ઉત્તર ભાગમાં પાણી વગરના રેતી વગરના સપાટ રણમાં પરિવર્તન થતી. અહીં ભૂસ્તરીય ભૂસ્તરીય એટલે પૃથ્વીનું પડ, જે તેની સપાટીથી જે નીચેનો સ્તર હોય તેને કહેવામાં આવે છે. જે સપાટી છે એનાથી નીચેનો સ્તર છે તેને કહેવામાં આવે છે. તો એની જે હલનચલનથી જે કચ્છની ભરતી સમુદ્ર જે પાણીમાંથી જાય તેને કહી બરાબર એના ઉપરથી આવતી થઈ અને ઉત્તર ભાગમાં જે પાણી વગરના છે ને ભાગ એ રેતી વગરના સપાટ રણમાં પ્રવર્તિત થાય છે. કારણ કે પહેલા જ આપણે વાત કરી એની રેતી વગરનું મળ છે પાણી આવી જાય અને પછી પાણી વગર જે છે સપાટ રણ છે એવું પરિવર્તન આમાં થાય છે. કચ્છની ઉત્તર પૂર્વમાં રાજસ્થાન, પૂર્વમાં બનાસકાંઠા તથા પાટણ, દક્ષિણ પૂર્વમાં સુરેન્દ્રનગર અને દક્ષિણમાં કચ્છનો અખાત છે. દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ અરબી સમુદ્ર જે ભૂગવે છે, ભૂગવે એટલે કચ્છનું તમને ખબર જ છે કે ભૂગવે જે સમુદ્ર હોય છે એ પોતે જે પાણીની જે જલાલ આવતી હોય જે ભૂખ્યાટા કરતો હોય તે. તો અહીં જે છે દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમે જે છે અરબી સમુદ્ર આવે છે જેનું પાણી જે છે એ ગર્જતો હોય છે. આ પાઠ છે એ આપણે આટલો રાખો જે ટૂંકમાં આજે સુસંચાય નો પરિચય મેળવી લઈએ અને આગળ જે પાઠ છે અહીંયા આપણે નાના પ્રવચ પાઠ છે બરાબર ને. તો આ બીજા અંકમાં જે અડધા પાઠની સમજૂતી છે એ આપણે બીજા અંકમાં મેળવીશું. પહેલા અંકમાં માત્ર આટલું જ, પરંતુ આપણે શું શું આ પાઠમાં જોયું એના વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલા સુગંધ કચ્છનું, કચ્છનું નામ આવે એટલે તમને બધાને ખબર પડી જાય કે હા અહીં કચ્છની વાત કરવામાં આવી છે. તો સૌથી પહેલા આપણે જે એના લેખિકા છે દર્શના ધોળકિયા એના વિશે પરિચય મેળવો કે જે તેમનો જન્મ પણ કચ્છમાં જ થયેલો છે એટલા માટે તેને જે કચ્છની માહિતી છે એ વધારે હોય છે. તો અને ત્યાર પછી આ એક પત્ર જેવો પાઠ છે કે એક મોટી બહેન છે એ એની નાની બહેનને કચ્છમાં શું શું છે તમામ વસ્તુ સમજાવવા માટે ક્યાં ક્યાં જોવાલાયક સ્થળો છે આ બધી જ માહિતી છે પત્ર દ્વારા જણાવતી હોય એવું આ પાઠમાં કહેવામાં આવ્યું છે. તો અહીં આમાં જે એની બહેન છે એ કહે છે કે હજી તો આપણે વેકેશન ગયું અને પાછું આપણે એમ થાય છે કે દિવાળીના વેકેશનમાં ક્યાં જશું શું કરશું આની કાલ્પનિક જે છે એ આપણને ખબર પડે છે. અને પછી એ કહે છે કે દિવાળીના વેકેશનમાં આપણે આપણે મોસાળની ભૂમિ કચ્છમાં જઈએ તો મોસાળ શું તો મામાનું ઘર છે મારું પિયર હોય તે બરાબર ને. તો અહીં કહે છે કે આ જે છે કે પહેલાં તો રણ પ્રદેશ છે એનાથી ઓળખાતું લોકો પણ ત્યાં બહુ આવતા જતા હતા અને બહારથી જે લોકો આવતા હતા એને અજાણ્યો અને સજાગ લાગે તેવો આ પ્રદેશ હતો. પરંતુ આ કચ્છ વિશે સાચી કોને ખબર? તો જે ત્યાં રહ્યા છે જેને કચ્છને માણ્યો છે અને જે તેને સમજાયું છે તે જ કચ્છ જે છે એને ખબર પડે અને જે લોકો કચ્છમાં વસવાટ કરે છે ને તેને અને પોતે ભાઈ સૌમિત્ર કેવો છે આપણો આ પ્રદેશ. તો અહીં વાત કરી છે કે અહીં ધીંગા થોડી ધીંગા એટલે મેં તમને કીધું મજબૂત જે અહીંની લોકોની બોલી પણ મજબૂત હોય છે એની જે ધરા એટલે પૃથ્વી પણ મજબૂત છે એ વિધાન કચ્છ માટે વપરાયું છે. અને આ વિશ્વ ભારતનો
ભણાવ્યું હતું. સમુદ્ર, રણ અને પર્વતથી નીકળાયેલા આ પ્રદેશની વિશેષતા પણ ન્યારી છે. ન્યારી એટલે અલગ છે. અહીં કચ્છમાં છે બે રણ છે, એક નાનું રણ અને એક મોટું રણ. અને પછી એની વિશેષતા શું છે ખબર છે? તો એમાં દેખાતી ક્યાંક રણના લક્ષણો નથી. અહીં ક્યાંક રેતી નેતી જોવા મળે, અહીં રેતી કચ્છના રણમાં ક્યાંય રેતી જોવા મળતી નથી. આખી રીતે આમાં રણમાં આખું રણ એ રીતે જુદું પડે છે. અહીં વર્ષોના 8 મહિના જે છે એ પાણી હોય છે અને 4 મહિના એ પાણી સુકાઈ ગયું હોય એ રણમાં પ્રવર્તિત થાય છે. અહીં કચ્છમાં ગમે તેને પ્રવેશવું હોય તો સુરજબારીનો પુલ તૈયાર કરવામાં આવ્યો છે કે જે કચ્છમાં એક પુલ પર થઈ અને આપણે કચ્છમાં પ્રવેશ કરી શકીએ. અહીં પહેલા તો વર્ષો પહેલા તો કચ્છના ચારેય બાજુ જે છે એ પેટથી પાણીથી ભરાયેલો હતો, પરંતુ એટલે એનો આકાર કેવો હતો તો કાચબા છે, એટલા માટે તેનું કચ્છ એવું નામ પડ્યું એવી માન્યતા છે. ભૂસ્તરીય હલનચલન કચ્છની ભરતી સમુદ્ર તટ પરથી ઉપર આવતી અને ઉત્તરનો ભાગ છે પાણી પગલનો અને રેતી પગલનો સપાટ રણમાં પ્રવર્તિત થયો છે. ત્યાર પછી છે કે કચ્છની ઉત્તર પૂર્વમાં રાજસ્થાન, પૂર્વમાં બનાસકાંઠા તથા પાટણ, દક્ષિણ પૂર્વમાં સુરત રણનગર અને દક્ષિણમાં પશ્ચિમો વખાર, દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમે અરબી સમુદ્ર છે જે ઉપવાટ બનતો છે, જે પાણીનો ઉપવાટ હોય ને તે. અહીં સુધી આપણે પાઠ જોયો, હવે આવતા વિડીયોમાં અડધો પાઠ છે એની સમજૂતી મેળવશો અને ત્યાર પછી આ પાઠમાં જે ભાષા સજ્જતા છે પત્ર લેખનની ભાષા સજ્જતા એ પણ જોશો. આ વિડીયો પરથી હું તમે જે કાંઈ હોમવર્ક આપો એ તમે સારી રીતે કરજો અને હા સાથે સરખાવું પણ કરજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર.